અમદાવાદના કોઈબાગ ગામે થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ જોવા પામ્યો છે. બેજબ્બે અંગત અદાવતમાં યુવાનને પથ્થરના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. હળવદ તાલુકાના કોઈબાગ ગામે બે દિવસ પૂર્વે થયેલી હત્યાનો ભેદ આખરે પોલીસે ઉકેલી કાઢ્યો છે. હત્યા કરનાર ગામના બે શખ્સોને ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાવની હળવદ પોલીસ મથકેથી જાણવા મળતી વિગત અનુસાર તાલુકાના કોઈબાગ ગામે રહેતા જીતેન્દ્ર ઉર્ફે નવઘન ઠાકરસિંહ કોળીને પાણના ઘા ઝીકીને હત્યા કરાયેલી લાશ કોઈબા નદીના કોઝવે નજીકથી મળી આવી હતી, જેના કારણે ચકચાર મચી જવા પામી છે. જ્યારે બનાવ પગલે હળવદ પીઆઈ એમઆર સોલંકીએ ઝીણવટભરી તપાસ હાથ ધરાતા હત્યા બીજા કોઈએ નહીં પરંતુ ગામના જ અજીતભાઈ હેમુભાઈ કોળી અને મુકેશ જશવંતભાઈ કોળીએ કરી હોવાનું ખુલ્યું છે. આ બનાવમાં આરોપીએ રાત્રિના સમયે મૃતકને નદી કાંઠે બોલાવીને પથ્થરના ઘા ઝીકીને નાસી છૂટ્યા હતા. જ્યારે હાલ પોલીસ દ્વારા બંને આરોપીની ધરપકડ કરીને પૂછપરછ કરતા મૃતક જીતેન્દ્ર ઉર્ફે નવઘર ઠાકરસિંહ કોળીએ આરોપી અજીત હેમુ કોળીના પિતા પર કચડી નાખવાના ઈરાદે ટ્રેક્ટર ચલાવ્યું હતું. આ બનાવના પગલે આરોપીએ દાજ રાખી તેના મિત્ર સાથે મળીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જ્યારે હાલ પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. કોઈ બાગામે જૂની અદાવતને કારણે આરોપીએ ફરિયાદીના મા બાપ ફરિયાદી જે મરણ જનાર છે અને આરોપીના મા બાપ ઉપર ટેક્સી ચડાવેલ એનું ખાર રાખી અને આરોપીએ જેનું મર્ડર કરી નાખેલ છે. મયુર રાવલ, જીટીવી ન્યૂઝ, હળવદ.